ચાસણીની ઝંઝટ વગર કે પછી વધારે પડતા ઘીનો ઉપયોગ કર્યા વગર તહેવારો માટે આજે આપણે સ્વાદમાં સુપર ટેસ્ટી અને ખાવામાં એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ચણાની દાળમાંથી લાડુ બનાવશું। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે આ લાડુ ચણાની દાળમાંથી બનાવશું। તો તેના માટે મેં અહીં 2 વાટકા જેટલી ચણાની દાળ લીધી છે। હવે ચણાની દાળને એક બાઉલમાં લઈને સારી રીતે પાણીથી ધોઈ લેશું। તો ચણાની દાળ ધોવાઈ ગઈ છે। હવે તેમાં પાણી એડ કરી દેશું અને ચણાની દાળને 4 થી 5 કલાક માટે પલળવા દેશું। અને જો તમારે જલ્દીથી લાડુ બનાવવા હોય તો દાળ પલાળવામાં થોડું એવું ગરમ પાણી એડ કરું, જેથી દાળ 1.5 થી 2 કલાકમાં જ પલળી જશે। તો 4 થી 5 કલાક જેટલો સમય થઈ ગયો છે। હવે દાળને જોઈ લઈએ। તો આપણે જે દાળ પલાળવા રાખી હતી તે સારી રીતે પલળી ગઈ છે અને દાળ પલાળવાને કારણે દાળનું પ્રમાણ પણ વધી ગયું છે। હવે દાળને મિક્સર જારમાં એડ કરી દેશું અને આ રીતે પાણી કાઢીને મિક્સરની જારમાં એડ કરશું। હવે આપણે દાળને પાણીનો જરા પણ ઉપયોગ કર્યા વગર ક્રશ કરી લેવાની છે। તો દાળ સારી રીતે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। આ રીતે થોડી એવી દરદરી દાળને પીસવાની છે। તો હવે એક કઢાઈમાં તેલ મૂકશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી તેમાં આપણે જે દાળ ક્રશ કરીને રાખી છે તેને હાથની મદદથી કોઈ પણ શેપ આપીને તળી લેશું। તો મેં આ રીતે મુઠિયાનો શેપ આપ્યો છે। તો આવી જ રીતે બધી જ દાળના મુઠિયા વાળીને તળી લેશું અને જ્યાં સુધી મુઠિયાનો કલર થોડો એવો ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી મુઠિયાને તળવાના છે અને એકદમ ક્રિસ્પી તળવાના છે। તો મુઠિયાનો કલર થોડો એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે તેને બહાર કાઢી લેશું। તો બધી જ દાળના મિશ્રણમાંથી આ રીતે મુઠિયા બનાવીને તળી લેશું। તો આપણે બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે। હવે મુઠિયાને થોડી વાર માટે ઠંડા થવા દેશું। તો મુઠિયા સારી રીતે ઠંડા થઈ ગયા છે। હવે મુઠિયાને હાથની મદદથી આ રીતે ટુકડા કરી લેશું। ટુકડા કરીને પછી જ મિક્સર જારમાં એડ કરવા, જેથી કરીને મિક્સરની જાર ખરાબ ન થાય, કેમ કે ચણાની દાળમાંથી આપણે જે આ મુઠિયા બનાવ્યા છે તે બહુ જ કડક હોય છે, તેથી ટુકડા કરી લેવા। તો બધા જ મુઠિયાના ટુકડા થઈ ગયા છે। હવે મિક્સર જારમાં એડ કરી દેશું અને મિક્સર જારમાં એડ કરીને સારી રીતે ક્રશ કરી લેશું। તો બધા જ મુઠિયા સારી રીતે ક્રશ થઈ ગયા છે। હવે આ રીતે ચાળણીની મદદથી ચાળી લેવું, જેથી કોઈ મોટા ટુકડા હોય તો તે નીકળી જાય। તો બધા જ મિશ્રણને સારી રીતે ચાળી લેશું। તો ચાળ્યા પછી આપણે આ રીતનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે આ મિશ્રણમાં 2 ચમચી જેટલું ઘી નાખશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીને 3 થી 4 મિનિટ જેટલું શેકી નાખશું। આમ કરવાથી ઓછા ઘીનો ઉપયોગ કરીને પણ આપણે જે લાડુ બનાવશું તેમાં ઘીનો ટેસ્ટ આવી જશે। અને જો તમારે ઘીનો બિલકુલ પણ ઉપયોગ ન કરવો હોય તો તમે ઘી વગર એમનેમ પણ શેકી શકો છો। તો 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું મિશ્રણ પણ સારી રીતે શેકાઈ ગયું છે। હવે લાડુ માટેની ચાસણી બનાવી લેશું। તો આપણે જે વાટકાના માપથી ચણાની દાળ લીધી હતી તે જ માપથી 2 વાટકા જેટલી ખાંડ લઈ લેશું અને ખાંડમાં 2 વાટકા જેટલું પાણી ઉમેરી દેશું। હવે પાણીને સારી રીતે ઉકળવા દેશું। તો આપણે આ ચાસણીમાં કોઈ પણ તાર લેવાનો નથી, ખાલી ચાસણી થોડી એવી ચીકાશ આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું। હવે અડધી ચમચી જેટલો કેસરી ફૂડ કલર એડ કરી દેશું। કલર એકદમ ઓપ્શનલ છે, જો ફૂડ કલર અવેલેબલ હોય તો એડ કરો અથવા સ્કીપ કરી દેવું। અને હવે અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દેશું। તો હવે આપણી ચાસણી પણ બની ગઈ છે, તમે જોઈ શકો છો કે ચાસણી થોડી એવી ઘટ લાગવા માંડી છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું। હવે આપણે જે મિશ્રણને ઘીમાં શેકીને રાખ્યું છે તેમાં જ ચાસણી એડ કરી દેશું। હવે મિશ્રણને સારી રીતે મિક્સ કરી દેશું ચાસણી સાથે। જ્યારે આપણે ખાંડની ચાસણી સાથે મિશ્રણને મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ રાખવી। તો બધું જ સારી રીતે મિક્સ કરી લેશું ચાસણી સાથે। તો તમે જોઈ શકો છો કે મિશ્રણ અને ચાસણી બંને સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું અને સારી રીતે હલાવતા રહેશું। જો આ સમયે તમને મિશ્રણ થોડું કોરું કોરું લાગતું હોય તો પાણીને ગરમ કરીને એડ કરવું, અથવા જો તમારે લાડુને લાંબો સમય સુધી સ્ટોર ન કરવા હોય તો તમે દૂધ પણ એડ કરી શકો છો। દૂધનો ટેસ્ટ પણ લાડુમાં ખૂબ જ સરસ આવે છે। મિશ્રણ હવે કઢાઈ છોડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો। હવે આ મિશ્રણમાં આપણે 3 ચમચી જેટલું ઘી નાખશું, જેથી આપણા લાડુમાં ઘીનો ટેસ્ટ પણ આવે અને લાડુ થોડા એવા શાઇની બને।
તો આ મિશ્રણ થોડું એવું કઠણ થઈ જાય અને કઢાઈ છોડવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો લાડુનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે મિશ્રણને થોડું ઠંડુ થવા દેશું. તો આપણું મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ જાય પછી આપણે લાડુ બનાવવાનું ચાલુ કરીશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેના મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈએ. તો મેં આ સાઇઝના લાડુ બનાવ્યા છે અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે થાળીમાં ઘી લગાવીને મિશ્રણને પાથરી દેવું અને સારી રીતે સેટ થઈ જાય પછી તેને કટ કરીને બરફીનો શેપ આપી દેવો. તો બધા જ લાડુ આપણે આ રીતે બનાવી લેશું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા સુપર સોફ્ટ એવા આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ લાડુ બનાવીને એકવાર ખાશો તો તમે મોતીચૂરના લાડુ પણ ભૂલી જશો. ખૂબ જ ઓછા ઘીમાં ચાસણીની ઝંઝટ વગર લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તહેવારોમાં આ લાડુ જરૂરથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. તહેવારો પર તો બહારની મીઠાઈમાં કેટલી ભેળસેળ આવે છે તે તો આપણને ખબર જ છે. તો બહારની મીઠાઈ ખાઈને બીમાર પડવું તેનાથી તો સારું છે કે ઘરે જ મીઠાઈ બનાવી લેવી પડે, થોડી મહેનત કરવી પડે, પરંતુ બીમાર પડવું તેનાથી તો સારું જ છે. આ દિવાળી પર એકવાર તો આ લાડુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમને લાડુની રેસીપી કેવી લાગી. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.